સૌને મારા જય સ્વામિનારાયણ. હું ડૉક્ટર ખુશાલ શાહ, સ્પાઇન સર્જન એટલે મણકાના રોગોનો નિષ્ણાત ડૉક્ટર છું. હું આપણી હોસ્પિટલમાં રેગ્યુલર સોમ ગુરુવારે મારી ઓપીડી હોય છે અને ત્યાં હું સેવા આપી રહ્યો છું. મણકાના રોગો વિશે જે ડૉક્ટર મયુરવાળા સાહેબે કીધું કે આપણે પહેલી વસ્તુ તો મણકાના રોગ ના થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. પણ ન કરે નારાયણ, કદાચ કંઈક થયું તો એવા કયા ચિહ્નો છે કે જેના માટે તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ? રૂટિન કમરનો દુખાવો બધાને વર્ષમાં 2-3 વાર ચસક આવી એવું તો થતું જ હોય છે, એના માટે દોડીને ડોક્ટર પાસે જવાની જરૂરત નથી હોતી. પણ એવા અમુક ચિહ્નો છે જેના માટે ડોક્ટરની સલાહ ના લો તો કદાચ આપણે મોડા પડી જઈએ, નસને ડેમેજ થઈ જાય એવું બની શકતા. હું એવા અમુક ચિહ્નો તમને જણાવું, જો થાય તો તમારે ડોક્ટરને બતાવવું જોઈએ. સૌથી પહેલું ચિહ્ન છે રાંઝણ એટલે કે સાયટિકા, જેમાં કમરથી લઈને આખા પગમાં દુખાવો આવો, ખાલી ઝનઝનાટી થવી, થોડુંક ઊભા રહો એટલે બેસી જવાની ઈચ્છા થાય, થોડુંક ચાલો એટલે બેસી જવાની ઈચ્છા થાય, પગ ભારે લાગે, આ સૌથી પહેલો ચિહ્ન હોય છે. બીજો ચિહ્ન હોય છે કે પગમાં નબળાશ લાગવી, કે સંદાસ પેશાબમાં પાસ પસાર કરવામાં તકલીફ પડવી, અટકી અટકીને સંદાસ પેશાબ આવો, આ બધા ચિહ્ન પણ નસની દબાણના ચિહ્નો છે જે કમરના રોગ સાથે લેવા દેવા રાખે છે. એ જ રીતે જો ગરદનમાંથી નસમાં દબાણ હશે તો તમને હાથમાં દુખાવો, ખાલી ઝનઝનાટી આવે. ખાલી કમર અને ગરદનનો દુખાવો માંસપેશીઓનો પણ હોઈ શકે, પણ જ્યારે એ પગના કે હાથના દુખાવા સાથે હોય ત્યારે એનો મતલબ નસમાં કોઈ જાતનું દબાણ છે. આ નોર્મલી ગાદી ખસી જવી એટલે કે સ્લિપ ડિસ્ક કે લંબર કેનાલ સ્ટીનોસિસ એટલે કે ઘસારાના કારણે નસ દબાવી, અથવા મણકો ખસી જવો જેને સ્પોન્ડિલોલિસ્થેસિસ, કમરમાં ગાંઠ હોય, કમરમાં રસી હોય, ટીબીની રસી હોય, એ બધાના કારણે આવા બધા રોગ થતા હોય છે. હવે બીજી મહત્વની વાત એ છે કે ધારો કે આમાંનું કંઈ થયું તો ડૉક્ટરને બતાવો એટલે ડૉક્ટર પાસે જશો એટલે ઓપરેશન જ આવશે એવું નથી હોતું. આમાંના 70% રોગો દવા ગોળીથી મટી જતા હોય છે, 63% લોકોને ઓપરેશનની જરૂરત પડતી હોય છે. એટલે જે મોટો ભય હોય છે કે અમે સ્પાઇન સર્જન પાસે બતાવવા જઈશું એટલે અમને MRI કરીને ઓપરેશનની સલાહ આપશે એવું હોતું નથી. 70% રોગો ખાલી દવા ગોળીથી મટતા હોય છે. માની લો એમાં પણ ન કરે કારણે આપણે ઓપરેશનનો વારો આવ્યો તો શું, તો એ બિલકુલ દોડાવવાની જરૂરત નથી. જમાનો બદલાઈ ગયો છે. 1980-90 ને 2000ની સાલમાં લોકોને સ્પાઇન સર્જરી એટલે એવું લાગતું કે મણકાનું ઓપરેશન કરાયો એટલે બાકીની જિંદગી પથારીમાં કાઢવાની, પેશાબની નળી લાગેલી હશે, લોકોના ભરોસે જિંદગી જીવવાની, વ્હીલચેરમાં ફરવાનું, આ બધું એ જૂના જમાનાની વાતો છે જ્યારે મોબાઈલ ફોન નહોતા. આજના જમાનામાં સ્પાઇન સર્જરી જેટલા આપણા પ્લેન, જેટલા આપણા મોબાઈલ ફોન ડેવલપ થયા છે એટલી જ સ્પાઇન સર્જરી એ જ ગતિએ ડેવલપ થઈ રહી છે. સ્પાઇન સર્જરીમાં એટલા બધા નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ વિકસિત થયા છે જેનાથી ચાલુ ઓપરેશને તમારી નસ સાથે શું થઈ રહ્યું છે એ બધું તમને ખબર પડે, જેને ઇન્ટ્રા ઓપરેટિવ ન્યુરો મોનિટરિંગ કહે છે. એની સાથે સાથે માઇક્રોસ્કોપ એટલે સૂક્ષ્મ જો વસ્તુઓ જોવા માટેનું અમારું સાધન જેનાથી આપણું ઓપરેશન બહુ સરસ થઈ શકે એ બહુ સરસ ડેવલપ થઈ ગયા છે. અમારા સ્ક્રૂ પ્લેટમાં એડવાન્સીસ એટલા આવી ગયા છે કે જે સર્જરીને ખૂબ સેફ બની રહે છે. એટલે આપણે આમ ગણીએ તો પહેલાના જમાનામાં એવું હતું કે 100 જણની સર્જરી કરે એમાંથી 25-30 જણ ચાલતા હોય. અત્યારે એ રેશિયો એવો છે કે 1000માંથી 999 જણ ચાલતા હોય, કદાચ 1 જણને તકલીફ પડે એ પણ પોતાના શરીર કે રોગની પ્રકૃતિના કારણે, ઓપરેશનના કારણે તકલીફ પડે એવા ભાગ્યે જ હોય છે. એટલે જો ધારો કે પણ સ્પાઇન સર્જરીની જરૂરત પડે છે તો બિલકુલ ગભરાવાની જરૂરત નથી. આપણી આ હોસ્પિટલમાં બધી અત્યાધુનિક સેવાઓ અવેલેબલ છે, આ બધા જ સાધનો કીધા બધા જ આપણી હોસ્પિટલમાં અવેલેબલ છે અને એની સાથે આપણે સંપૂર્ણ રીતે સેફ સર્જરી કરી શકીએ છીએ. એટલે કમરનું ધ્યાન રાખો, જ્યારે મેં કીધા એ બધા ચિહ્નો આવે તો ડૉક્ટરને તરત બતાવો, એમાં મોટાભાગે દવાથી મટી જશે, અને નથી મટતું તો ઓપરેશનની જરૂરત પડે છે. તો બિલકુલ ગભરાશો નહીં, બધું જ સરસ થઈ જતું હોય છે,